એઝ અ ડિરેક્ટર તરીકે તમારી ફર્સ્ટ ગુજરાતી ફિલ્મ છે, તો વિટામિન સી નો અનુભવ કેવો રહ્યો? વિટામિન સી નો અનુભવ બહુ જ વેરી નાઇસ આવો હતો. યાર ઇટ ઇઝ વેરી નાઇસ. યસ યસ બોલી લો તમે. નો નો ઇઝ ધ ડિરેક્ટર એટલે હવે અમારે ખાલી ડિરેક્ટર જ. આઈ લવ મગ, આઈ લવ મગ, આઈ લવ મગ. દર બુધવારે મારા ઘેર બને છે. હવે ગુજરાતીમાં બુધવારે મગ બને. બરાબર આવો મારો એક્સપિરિયન્સ હતો વિટામિન સી નો. આખી શૂટિંગમાં અમે આવી રીતે જ મજા કરી છે, અને બીકોઝ વી વર ફ્રેન્ડ્સ સો એના કારણે પ્રોસેસ બહુ જ ઇઝી થઈ ગઈ. એન્ડ જ્યારે ટેન્સ નહોતું બિલકુલ પણ, એટલે મજા આવી. કશું એક શબ્દ ખરાબ બોલે એટલે અહીંયા જ ઊભો છું. ઓકે પૂછો. વિટામિન સી ની વચ્ચેનો તમારા શૂટિંગનો કોઈ એક્સપિરિયન્સ શેર કરશો? એક્સપિરિયન્સ તો એટલા બધા એક્સપિરિયન્સ છે કે અહીંયા શેર કરતા કરતા રાત થઈ જશે. બીજી પિક્ચર બની જાય બોલો. હા બીજી પિક્ચર બની. નાનો ઇન્સિડન્ટ. નાનો ઇન્સિડન્ટ આત્મા સેટ કરી શકો આમ પાછળ, એટલે એ વખતે એટલી બધી આમ નોન નથી એપ્લિકેશન. આ લોકોએ કઈક સેલ્ફી લઈ અને એકદમ આમ સિરિયસ થઈને આયા, હવે મારે રૂમ માં નથી રહેવું. એ રૂમ માં કઈક આવું આવે છે સેલ્ફી. આખી ક્રૂ ને રાત જગાઈ હતી એમણે. આ બધા ડાન્સર્સ અને બધા જવા તૈયાર. 3 વાગે ઉપરનો ફ્લોર ખાલી આખી હોટલ માં. બે જણાએ જોબ છોડી દીધેલી. હજી સંજય ભી એના સાક્ષી છે એ માટે. તો સૌથી વધારે ટેક કોણ વધારે તમને હેરાન કર્યું હતું કે કોણ વધારે ટેક લેવડાવ્યો? હેરાન ટેક લેવામાં હેરાન કરે એવું તો કંઈ ના હોય, પણ જ્યાં સુધી પરફેક્ટ ટેક ના આવે ત્યાં સુધી આપણે લેતા જ રહીએ. એટલે મને યાદ છે વિટામિન સી માં એક શોટ છે જે ટેકનિકલી બહુ ડિફિકલ્ટ હતો, એક્ટિંગના કારણે નહીં પણ ટેકનિકલી બહુ ડિફિકલ્ટ હતો. સો એ શોર્ટમાં કદાચ અમે લોકોએ 31 ટેક લીધા હતા. 31 સિરિયસ વાત ચાલે. અને તમારી લાઈફનું વિટામિન સી કોણ છે? મારી લાઈફનું વિટામિન સી? આ સવાલ તો આ સારી લાઈફ. હા સારો સાંભળો, મારી લાઈફનું વિટામિન સી મારી મમ્મી છે, મધર, અને મારી 2 સિસ્ટર્સ. ધે આર વેરી સ્વીટ અને એમના વગર હું કંઈ નથી. સો ધે આર ધ વિટામિન સી ઓફ માય લાઈફ. અમારા ફિલ્મના વન ઓફ ધ રાઇટર છે ને મોહસિનભાઈ, જે જેમના મેરેજ હમણાં જ થયા ને, એમના મેરેજ થયા પછી એમના પર બહુ જ પ્રેશર છે કે એમને મેરેજ કરવા જ પડશે એવું છે. આ હકીકત છે જો ઇફ આઈ એમ રોંગ. હે એટલા માટે પાલનપુરથી અમદાવાદના ચક્કર વધી ગયા છે હવે. એટલે વિટામિન સી અમારે બી જાણવું છે કે કોણ છે. હા કહી દીધું મેં. એ નહીં એ હોય જ. જેની જોડે લગ્ન કરવાનો છે એની વાત છે આ. વિટામિન સી જોવાના કયા 3 રીઝન તમે ઓડિયન્સને કહેવા માંગશો? 3 રીઝન. ફર્સ્ટ અને ઓબ્વિયસ રીઝન તો ધ્વનિત જ છે. સો ધ્વનિત માટે તો તમે જોવા જશો જ, બિકોઝ હી ઇઝ તમે લોકોએ એને ખૂબ પ્રેમ આપ્યો છે અને ઓબ્વિયસલી હી ઇઝ વેરી ફેમસ. અને સેકન્ડ રીઝન કદાચ સંજયભાઈ, સો હી ઇઝ વેરી ગુડ મોટિવેશનલ સ્પીકર અને આખું વર્લ્ડ ફર્યા છે. એમની પણ ફેન ફોલોઈંગ બહુ જ છે અને એમની પાસેથી લોકોને એક્સપેક્ટેશન પણ બહુ છે. સો સંજયભાઈ ઇઝ ધ સેકન્ડ રીઝન. આઈ થિંક 3rd રીઝન ઇઝ ધ મ્યુઝિક. વિટામિન સીનું મ્યુઝિક જે મેહુલભાઈ આપ્યું છે અને બહુ જ અદ્ભુત અને બહુ જ સુરીલું મ્યુઝિક છે, બહુ જ મેલોડિયસ મ્યુઝિક છે. તમને લોકોને ગમશે. તમે લોકો ઓલરેડી છોકરી અને માછલી ઉડેને બહુ ગમાડ્યું છે. અને આઈ થિંક બીજા જે 4 ગીતો છે, ટોટલ 6 ગીતો છે આ ફિલ્મના આલ્બમમાં, ફિલ્મમાં 5 છે. સો આઈ થિંક તમને લોકોને એ ગીતો બહુ જ ગમશે. સો આઈ થિંક 3rd રીઝન મ્યુઝિક છે. સો ધ્વનિત, સંજયભાઈ અને મ્યુઝિક, આ 3 વસ્તુ માટે તમે ચોક્કસ વિટામિન સી જોજો.